વેલકમ ટુ ચેતુ's કિચન। આજે આપણે બનાવીશું ઔષધિથી ભરપૂર બિલાનું અથાણું। એક પણ ટીપું તેલના ઉપયોગ કર્યા સિવાય આપણે અહીંયા બિલા લીધા છે, આશરે 500 ગ્રામ જેટલા અહીંયા આપણે બિલા લીધેલા છે અને અહીંયા 2 લીંબુનો રસ કાઢી લીધો છે અને મીઠું અને હળદર, માત્ર આ 4 વસ્તુથી જ આપણું આ બિલાનું અથાણું તૈયાર થઈ જશે। ઉપરથી આમ ટોપકાનો ભાગ આપણે કાઢી અને બિલાને આપણે આવી રીતે જાડી હોય છે આપણી છાલ, અને જાડું એવું ચાકુ પણ પસંદ કરવાનું છાલ ઉખેડવામાં, એટલે થોડીક તકલીફ પડશે પણ આ અથાણું ખાવાની ખૂબ જ મજા આવે છે। જેને ડાયાબિટીસ હોય એને તો ખૂબ જ સારું છે આ અથાણું ખાવાનું। આવી જ રીતે આપણે બધા બિલાને છાલ ઉખેડી લેશું અને પાણી ભરેલા બાઉલની અંદર આપણે જેમ છાલ ઉખડતી જશે એમ આપણે ઉમેરતા જશું, એટલે આપણા બિલા કાળા ન પડે। અહીંયા આપણે સરસ બિલામાંથી છાલ ઉખેડી લીધી છે અને પાણીની અંદર જ રાખ્યા છે, તો એનું બધી ચીકાશ પણ નીકળી જશે અને કાળા પણ બિલા નહીં પડે। તો આની અંદર આપણે સરસ નાના નાના પીસ કરી લે, આપણે બટેકાની જેમ આવડા મોટા મોટા પણ કરી શકીએ અને હવે સરસ નાના નાના પણ કરી શકીએ। આવી રીતે બધા બિલા સુધારી લેશું। તમે લાંબી ચીરમાં પણ આ બિલાને સુધારી શકો છો। અહીંયા આપણે બિલા બધા સુધારી લીધા છે અને પાણીની અંદર સુધારી અને આવી રીતે સરસ આમ મસળીને ધોઈ નાખીએ તો જે બિલાની અંદર જે બી હોય એ પણ નીકળી જશે અને જે ચીકાશ હોય બિલાની અંદર એ પણ સરસ નીકળી જાય અને એ બિલા એકદમ સરસ આપણા ચોખ્ખા થઈ જશે। બીજા પાણીના બાઉલની અંદર આપણે ઉમેરી દઈશું। હવે આપણે બીજા બાઉલની અંદરથી પાછા આ બાઉલની અંદર આપણે કાઢી લઈશું ને હવે આપણે બધું મસાલો એમાં કરી લઈશું। 2-3 પાણીથી આપણે સરસ ધોઈ લઈએ એટલે આપણા બિલાની અંદરથી ચીકાશ નીકળી જાય છે અને આપણા બિલાનું અથાણું એકદમ સરસ થાય છે। 2 ચમચી જેટલી આપણે અહીંયા હળદર ઉમેરી દઈશું અને 2 ચમચી જેટલું મીઠું ઉમેરશું। મીઠું સરસ ઉમેરશું તો જ આપણું અથાણું સરસ થશે। અને આપણે જે 2 લીંબુનો રસ લીધેલો એ પણ અહીંયા ઉમેરી દઈશું। અહીંયા આપણે લીંબુનો રસ ન ઉમેરવો હોય અથવા તો લીંબુ ન હોય તો આપણી પાસે જે આપણે અથાણું બનાવ્યું હોય કેરીનું જે ખાટું પાણી આપણી પાસે પડ્યું હોય એ પણ આપણે અહીંયા ઉમેરી શકીએ છીએ। તો આ બધાને હવે આપણે મિક્સ કરી દઈશું। મીઠાની કે આપણે હળદરની જરૂર પડશે તો આપણે ઉમેરશું। એકદમ સરસ આપણે આને મિક્સ કરી લેવાનું છે। અહીંયા બધું સરસ મિક્સ થઈ ગયું છે અને હવે આપણે એક કાચની બોટલ લઈ અને એમાં બધું ઉમેરી દઈશું। અહીંયા બિલા આપણે બોટલની અંદર ભરી લીધા છે અને હવે આપણે અહીંયા ફિલ્ટરનું પાણી ઉપર ઉમેરી દઈશું, એટલે કે બિલાની ઉપર પાણી આવે ત્યાં સુધી જે બાઉલની અંદર આપણે બિલાનો મસાલો કરેલો એ બાઉલની અંદર આપણે પાણી ઉમેરી અને બિલાની ઉપર સુધી પાણી આવે ત્યાં સુધી આપણે એને ઉમેરી દેવાનું છે, એટલે બિલા ન દેખાય એટલે આપણા બિલા કાળા ન પડે। આવી રીતે આપણા બિલા દેખાવા ન જોઈએ અને એની ઉપર સુધી આવી રીતે પાણી આવી જવું જોઈએ અને આપણા બિલાનું અથાણું 2 થી 5 દિવસમાં આપણું અથાણું તૈયાર થઈ જાય છે। તો અહીંયા તૈયાર છે આપણું બિલાનું અથાણું। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગે। તો આવજો।